નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફ્રી લર્નિંગ સ્કૂલમાં. હું છું તમારો દોસ્ત મયુર અને તમે જોવાનું શરૂ કરી દીધું છે કે.એમ. એજ્યુકેશન. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ધોરણ 10 ગણિતનું ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી વિશે. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, બીજા ધોરણ 10 ના સ્કૂલ કે ટ્યુશનના મિત્રો સાથે શેર જરૂરથી કરજો અને ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને બીજા પ્લેલિસ્ટમાંથી બીજા ચેપ્ટરના પણ વિડીયો જોવાનું ચૂકતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાનું છે ધોરણ 10 ગણિતનું ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીમાં સ્વાધ્યાય 5.1 જે આપણે 4 માર્ક્સનું આખું ચેપ્ટર છે એમાંથી 1 માર્ક્સના જે દાખલા સ્વાધ્યાય 5.1 માંથી પૂછાય છે અને 3 માર્ક્સનો દાખલો આગળ રકમ વાળો પૂછાશે. તો અત્યારે આપણે જોવાનું છે સ્વાધ્યાય 5.1 નો દાખલા નંબર 4. એમાં ટોટલ 15 દાખલા છે. એમાંથી આપણે આજના વિડીયોમાં 5 જોઈશું, પછીના વિડીયોમાં 5 ને એના પછીના વિડીયોમાં 5. તો આ દાખલામાં શું કરવાનું કીધું છે કે નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે અને જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત b અને એમના પછીના 3 પદો લખો. એટલે કે આપેલ જે સમાંતર શ્રેણી છે એના પછીના 3 બીજા એક્સ્ટ્રા પદો લખવાના છે. ચલો તો આપણે જોઈએ દાખલા નંબર 1. તો દાખલા નંબર 1 માં આપણને શું આપેલી છે શ્રેણી? 2, 4, 8, 16 અને આગળ ડોટ ડોટ ડોટ. એનો મતલબ કે આગળ શ્રેણી ચાલુ છે. તો અહીંયા આપણે બે વસ્તુ ચેક કરવાની છે ખાસ કરીને કે આપણને જો શ્રેણી આગળ એટલે કે આગળના 3 પદો શોધવાના હોય અને શ્રેણી છે કે નહીં પહેલા તો એ નક્કી કરવાનું છે. તો સમાંતર શ્રેણી નક્કી કરવા માટે સૌથી પહેલા આટલું હોવું જોઈએ કે પ્રથમ પદ નક્કી કર્યા પછી જે તફાવત છે બીજા અને ત્રીજા પદનો તફાવત એટલે કે ક્રમિક બે પદોનો તફાવત સરખો હોવો જોઈએ. અહીંયા આપણે સૌથી પહેલા ચેક કરીશું બીજા અને પહેલા પદનો તફાવત, એના પછી ત્રીજા અને બીજા પદનો તફાવત, જેથી કરીને આપણને બંનેનો તફાવત સરખો છે કે નહીં ખબર પડી જાય. જો ક્રમિક પદોનો એટલે કે 2 થી વધારે ક્રમિક પદોનો તફાવત સરખો આવે તો જ એ સમાંતર શ્રેણીમાં આપણે ગણીશું. અહીંયા પહેલા દાખલા માટે જોઈશું તો પ્રથમ પદ a બરાબર 2 થશે. એના પછી આગળ સામાન્ય તફાવત જોઈશું તો બીજું પદ માઇનસ પહેલું પદ એટલે કે બીજું પદ 4 છે, પ્રથમ પદ 2 છે તો 4 માંથી 2 જાય તો 2 વધશે. હવે આગળ આપણે જોઈશું તો ત્રીજા અને બીજા પદનો તફાવત. તો ત્રીજું પદ અહીંયા 8 છે અને બીજું પદ અહીંયા 4 છે તો 8 માંથી 4 જાય તો વધે કેટલા? 4 વધે. આપણે સાદું રૂપ આપતા જોઈશું તો પહેલી વખતે એટલે કે બીજા અને પહેલા પદનો જે તફાવત છે એ 2 મળે છે અને ત્રીજા અને બીજા પદનો જે તફાવત છે આપણને 4 મળે છે. અહીંયા જે સામાન્ય તફાવત છે એ સરખો મળે તો જ આપણે સમાંતર શ્રેણી એને કહીશું. એટલે કે અહીંયા લખીશું આપણે કે અહીં આપેલ શ્રેણી છે એ સમાંતર શ્રેણી નથી. હવે આગળ જોઈશું તો કે કેવા દાખલા પૂછાય છે એટલે કે સમાંતર શ્રેણી વાળા દાખલા પૂછાય તો કેવી રીતે આગળ આપણે સમાંતર શ્રેણી શોધીશું. તો એના માટે બીજો દાખલો જોઈએ. તો બીજા દાખલામાં આપણને શ્રેણી આપેલી છે 2, 5/2, 3, 7/2 અને આગળ ડોટ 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 એટલે કે શ્રેણી ચાલે છે. આમાં પૂર્ણાંક સંખ્યા પણ છે અને અપૂર્ણાંક સંખ્યાનો પણ સમાવેશ થાય છે. તો આપણને સરવાળા બાદબાકી કરવામાં થોડી તકલીફ પડશે એટલે કે જે તફાવત શોધવાનો છે સામાન્ય તફાવત એમાં આપણને થોડી તકલીફ પડે. તો સૌથી પહેલા તો આપણે પ્રથમ પદ નક્કી કરીશું. પ્રથમ પદ a બરાબર 2 થશે. સામાન્ય તફાવત બીજું પદ અને પહેલા પદનો તફાવત ચેક કરીશું તો બીજું પદ 5/2 છે -2. અહીંયા 5/2 એટલે કે અઢી કહી શકાય. 2.5 2.5 માંથી 2 જાય તો આપણને ખબર છે અડધું વધે. છતાં પણ જો આપણને એ રીતે ના આવડે તો આપણે લસા લઈ શકીએ છીએ. અહીંયા 5/2 માંથી એટલે કે અપૂર્ણાંક છે 2 તો લસા 2 આવશે. તો લસા છેદમાં લખીશું અને લસા વડે દરેક પદને ગુણી કાઢીએ અને સાદું રૂપ આપીએ તો અંશમાં 5 - 4 આવે અને 5 માંથી 4 જાય તો 1 વધે. એટલે કે આપણને સાદું રૂપ એટલે કે સામાન્ય તફાવતનો જે ફાઇનલ જવાબ છે એ આપણને કેટલો મળે? 1/2. એના પછી આપણે આગળ એટલે કે ફરીથી ત્રીજા અને બીજા પદ માટેનો તફાવત પણ શોધવો પડશે કારણ કે આપણને ક્રમિક 2 પદો સુધી સામાન્ય તફાવત સરખો મળે તો જ આપણે એને સમાંતર શ્રેણી કહીશું. તો અહીંયા આગળ ત્રીજું પદ અને ચોથા પદ માટે આપણે તફાવત ચેક કરીએ તો ત્રીજું પદ 3 છે અને બીજું પદ 5/2 છે. તો 3 માંથી 5/2 બાદ કરીએ એટલે કે 3 માંથી અઢી બાદ કરીએ તો આપણને કેટલા મળે? અડધો વધે. એ સિવાય પણ જો તમને ના આવડે તો લસા લઈને આપણે કરી શકીએ છીએ. તો લસા 2 આવશે તો 3×2 = 6 -5/2 તો સાદું રૂપ આપીએ તો 1/2. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સામાન્ય તફાવત બંનેમાં સરખો આવે છે. બંનેમાં 1/2 1/2 આવે છે. એનો મતલબ કે આ શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે.
તો લખવાનું નીચે કે અહીં આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે. અને આગળ આપણને પૂછ્યું કે એના પછીના બીજા 3 પદો લખવાના છે. તો અહીંયા આપણે શ્રેણીમાં 2, 5/2, 3, 7/2 આપેલું છે. તો હવે આગળના પદો કેવી રીતે લખવા, તો એના માટેની ટ્રીક જુઓ. તો અહીંયા જો આગળ જે પદો 4 આપે છે એમાંથી 2, એના પછી 1 છોડીને 3, તો એ ક્રમિક બને છે. તો અહીંયા પણ 7/2 પછી આપણે 4 લખીશું. હવે 4 પછી જોઈએ તો પાછો અપૂર્ણાંક આવે છે, તો 5/2, 7/2, તો એવી રીતે અવિભાજ્ય સંખ્યા આગળ જોતા જઈએ તો કઈ આવે 9/2. તો 4 પછી 9/2, એના પછી 4 પછી 5 આવે, પછી 5 પછી આગળ લખીએ તો 11/2, પછી 5 પછી 6, એવી રીતે આગળ લખી શકીએ. પણ અહીંયા આપણને ખાલી 3 જ પદ માંગે છે, તો આપણે કયા 3 પદો લખીશું? 4, 9/2 અને 5. હવે આપણે આગળ દાખલા નંબર 3 જોઈશું. દાખલા નંબર 3 માં અપૂર્ણાંક સંખ્યાઓ છે, એટલે કે દશાંશ ચિહ્ન વાળી સંખ્યાઓ છે. -1.2, -3.2, -5.2, -7.2. તો અહીંયા આપણે ક્રમશઃ તફાવત શોધીને સમાંતર શ્રેણી છે કે નહીં પહેલા તો એ નક્કી કરીશું, અને જો સમાંતર શ્રેણી હોય તો એના પછીના 3 પદો લખીશું. તો સૌથી પહેલા તો આપણું પ્રથમ પદ a બરાબર -1.2 થશે. સામાન્ય તફાવત જોઈશું. બીજા અને પહેલા પદનો તફાવત -3.2 -1.2. અહીંયા પ્રથમ પદ ઋણ છે માટે કૌંસમાં લખીશું અને સાદુરૂપ આપીશું તો માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે કે -3.2 પ્લસ 1.2. અહીંયા આપણે જો દશાંશ ચિહ્નની નીચે દશાંશ ચિહ્ન મૂકીને સાદુરૂપ આપીએ તો પણ એકદમ સરળતાથી કરી શકાય. અથવા તો જો તમને એ રીતે ના ફાવે તો દશાંશ ચિહ્ન દૂર કરીને પણ તમે કરી શકો છો. જેમ કે બંનેમાં દશાંશ ચિહ્ન એક દશાંશ ચિહ્ન છે તો દૂર કરી દો તો 3.2 છે 32 થઈ જશે, 1.2 છે 12 થઈ જશે. તો 32 માંથી 12 જાય તો આપણને 20 વધે. મોટા પદની નિશાની માઇનસ છે, એટલે કે -20, અને એક દશાંશ ચિહ્ન પાછું કાપી લેવાનું તો -2 આપણને તફાવત મળે. એવી જ રીતે આપણે ત્રીજું પદ અને બીજા પદનો તફાવત જોઈએ. તો અહીંયા ત્રીજું પદ આપણને -5.2 આપેલા છે, બીજું પદ -3.2 આપે છે. બંનેની બાદબાકી કરીશું, પણ -3.2 ઋણ હોવાથી આપણે કૌંસમાં લખ્યા છે. કૌંસ ખોલીશું તો એ પાછું પ્લસ થઈ જશે, એટલે કે -5.2 પ્લસ 3.2 બરાબર સાદુરૂપ જોઈએ તો કેટલું આવે? -2. તો અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે બે ક્રમિક પદોનો તફાવત, એટલે કે બીજા અને પહેલા, ત્રીજા અને બીજાનો તફાવત આપણને સરખો મળે છે. માટે અહીં આપેલ જે શ્રેણી છે એ કેવી શ્રેણી કહેવાય? સમાંતર શ્રેણી કહેવાય. તો હવે સમાંતર શ્રેણી નક્કી થઈ ગઈ તો એના પછીના 3 પદો કેવી રીતે નક્કી કરીશું? તો અહીંયા જો -1.2 આપેલા છે, -3.2 આપેલા છે, -5.2 આપેલા છે, -7.2 આપેલા છે. તો હવે એનાથી આગળ જોઈએ તો બધી 1, 3, 5 અયુગ્મ સંખ્યાઓ છે, એકી સંખ્યાઓ છે. તો આગળ પણ આપણને એકી સંખ્યાઓ મળશે, એટલે કે -9.2, -11.2, -13.2 આપણને જે માંગેલ 3 પદો છે એ આ શ્રેણીના થશે. એનાથી આગળ આપણે જોવા હોય તો -15.2, 17.2, 19.2 આપણે લખી શકીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવતો હોય તમને તો તમે લાઈક કરજો, એમ બીજા ટ્યુશનના કે સ્કૂલના મિત્રો હોય ધોરણ 10ના તેમની સાથે અચૂકથી શેર કરજો, જેથી કરીને એ લોકો પણ શીખી શકે. ચલો તો આપણે 5 દાખલા જોવાના છે, એમાંથી 3 દાખલા પત્યા છે. બાકીના 2 દાખલા તરફ જોઈએ, એટલે કે ચોથો દાખલો જોઈએ. તો ચોથો દાખલો કેવો છે? એને માટે શ્રેણી આપેલી છે કે -10, -6, -2 અને 2. આગળ ડોટ ડોટ ડોટ, એટલે કે શ્રેણી આગળ ચાલુ છે. તો એના માટે આપણે સૌથી પહેલા તો a નક્કી કરી દઈશું, એટલે કે a -10 થશે. સામાન્ય તફાવત જોવા માટે બીજું પદ માઇનસ પ્રથમ પદ, બીજું પદ એટલે કે -6 માઇનસ પ્રથમ પદ પણ માઇનસ છે, એટલે કૌંસમાં લખીશું -10. બંનેનું સાદુરૂપ આપીએ તો -6 પ્લસ 10, એટલે કે સાદુરૂપ આપણને 4 મળે. એવી જ રીતે આપણે બીજું એક તફાવત જોઈશું, એટલે કે ત્રીજા પદ અને બીજા પદનો તફાવત જોઈએ તો કેટલો મળે? ત્રીજું પદ છે -2, બીજું પદ છે -6. તો બંનેનું સાદુરૂપ આપીએ તો -2 પ્લસ 6, તો એનું સાદુરૂપ આપીએ તો આપણને મળશે 4. તો અહીંયા પણ જોઈશું તો આપણને બીજા અને પહેલા પદનો તફાવત 4 મળે છે, ત્રીજા અને બીજા પદનો તફાવત પણ 4 મળે છે. માટે અહીંયા આપેલ જે શ્રેણી છે એ કેવી હશે? સમાંતર શ્રેણી છે. અને માગેલ પદો આપણે જોઈએ
તો આપણને જે 4 પદ આપે છે એના સિવાય આગળ કયા લખી શકાય? તો -10, -6, -2, 2 માં બીજા 4 ઉમેરો તો 6 આવે, 6 માં બીજા 4 ઉમેરો તો 10 આવે, 10 માં બીજા 4 ઉમેરો તો 14 આવે, 14 માં બીજા 4 ઉમેરો તો 18 આવે, 18 માં બીજા 4 ઉમેરો તો 22 આવે. એવી રીતે આગળ શ્રેણી તમે લખી શકો છો. તો આ દાખલા નંબર 4 હતો. અને હવે જોઈશું દાખલા નંબર 5, જે આ વિડીયોનો છેલ્લો દાખલો. એટલે કે ટોટલ 15 દાખલા છે, તો આપણે 5-5 દાખલા એને ડિવાઈડ કરી દીધા છે. તો આ વિડીયોમાં છેલ્લો દાખલો 5મો દાખલો. અહીંયા આપણને સમય અને અસમય બંને સંખ્યાઓ મિક્સ આપેલી છે. એટલે કે શ્રેણીમાં જોઈશું તો 3, 3 + √2, 3 + 2√2, 3 + 3√2. તો એના માટે આપણે તફાવત જ જોવાનો છે, સેમ આગળના દાખલા ગણે એવી જ રીતે. તો બધા દાખલાની એકના એક રીતે આપણે જોઈએ કે જેથી કરીને તમે પાકું કરી શકો. અને તમારી નોટબુકમાં પણ જો દાખલા ઉતારવા હોય તો તમે ઉતારી શકો છો. તો એના માટે આપણે જોઈશું પ્રથમ પદ a = 3. સામાન્ય તફાવત માટે બીજું પદ અને પ્રથમ પદનો તફાવત જોઈશું. તો બીજું પદ કયું છે? આપણને 3 + √2. એમાંથી આપણે પ્રથમ પદ 3 બાદ કરીશું. તો બીજું પદ છે 3 + √2. અહીંયા આપણે ખાસ ધ્યાન રાખીશું કે સમય સંખ્યા અને અસમય સંખ્યાનો સરવાળો બાદબાકી થશે. તો અહીંયા 3 - 3 એટલે કે બંને સમય સંખ્યાઓ છે, તો બંનેનું સાદુરૂપ 0 થઈ જશે અને વધશે √2. એવી જ રીતે આપણે ત્રીજું પદ અને બીજા પદ માટે તફાવત જોઈશું. તો અહીંયા ત્રીજું પદ આપણને 3 + 2√2 આપેલું છે અને બીજું પદ 3 + √2 આપેલું છે. તો અહીંયા બંનેનું સાદુરૂપ આપીએ તો 3 3 તો ઉડી જશે અને 2 માંથી √2 બાદ કરીએ તો આપણને √2 મળી જશે. તો અહીંયા પણ જોઈ શકીએ કે આપણનો સામાન્ય તફાવત છે એ દરેક એટલે કે બીજા અને પ્રથમ પદનો તફાવત અને ત્રીજા અને બીજા પદના તફાવતમાં √2 સરખો મળે છે. માટે અહીં કહી શકાય કે આપેલ શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે. અને માગેલ પદો માટે જોઈએ તો 3 3 + √2, 3 + 2√2, 3 + 3√2. તો આગળ પણ કેવા આવશે કે 3 + 4√2, 3 + 5√2, 3 + 6√2 અપ ટુ અનંત સુધી આગળ લખી શકાય. એટલે કે 3 + 7√2, 3 + 8√2 એવી રીતે આગળ આપણે શ્રેણી લખી શકીએ. પણ અહીંયા આપણને પછીના 3 પદો કીધા છે, માટે 3 પદો સુધી આપણે લખવાના. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીશું અને બાકીના દાખલા છે એ આગળના વિડીયોમાં. પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. બીજા ધોરણ 10 ના મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલો. અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી દેજો અને ઓલ સિલેક્ટ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે અને તમે વિડીયો જોવાનું ચૂકવો નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વાંચતા રહેજો, લખતા રહેજો અને શીખતા રહેજો.